નમસ્કાર મિત્રો, ફરી આપણે આપણા વિષય ઉપર આગળ જઈ અને છેલ્લે આપણે વાત કરી કે જે એનું નસીબનું જે બંધન છે, એ નસીબનું જે બંધન નિકટ આવતા કે રાત પડે અને જે ચક્રવાક મિથુન આ જોડકું છે એ છૂટું પડે, એને યાદ આવતા અનુભવે ન છતાં ક્ષણ એક તે વિવિષ મૂઢ નિરાશ નિરાશ જ એ નિરાશ જ છે તે અનુભવે ન છતાં ક્ષણ એક અહીંયા કઈ છે ને, ખાલી એનો અનુભવ થાય કે ભાઈ હમણાં જુદા પાડ જ પડી જાય છે એવો અનુભવ છે તો વિવિષ એટલે લાચાર, વિવિષ એટલે લાચાર, પોતે લાચાર થઈ જાય છે કારણ કે આ તો નીતિનું બંધન છે, શ્રાપ છે એટલે બે એ જુદા પડી શકે, એ જુદા પડી શકે, રાત્રે ભેગા થઈ શકે નહીં, મૂળ નિરાશ છે કે તે એટલે સ્પષ્ટ થઈ અને એ નિરાશામાં ગમગીનીમાં પડી જાય છે. સૌ થનાર ક્રમે નજરે વયું રુદન અંતરમાં ઉછળી રહ્યું, અને આજે પોતાની નજર સામે જે થવાનું છે એ તો થનાર જ છે, અને જે ક્રમે ક્રમે એટલે રોજ રોજ રાત પડે અને બેને જુદા પડી જવાનું, રોજ રાત પડે એટલે બેને જુદા પડી જવાનું એ ક્રમ એની નજર સામે જ છે, અને અંતરમાં એટલે અંદર ને અંદર એ રુદન એટલે રડવું, રુદન રુદન અંતરમાં ઉછળી રહ્યું અને અંદર ને અંદર એ રડે છે. અંધારાના પ્રજ્વલથી યામી પૂર્ણ ગોળ સ્વચ્છતા સ્વચ્છાના વા કુટિલ કૃતિના મંદ અવ્યક્ત સ્વર, અંધારાના પ્રજ્વલથી યામીની પૂર્ણ ગોળ, અંધારો એટલે પોતાના જે કપટ છે એ રાત્રિ એના ઉપર કપટ પાથરી રહી છે, પૂર્ણ ગોળ જે યામીની, યામીની એટલે રાત્રિ, અંધારાના પ્રજ્વલથી યામીની રાત્રિ, અંધારાના પ્રલય જલ થી યામીની પૂર્ણ ગોળ એટલે પોતે જે અંધારું થઈ રહ્યું છે અને પ્રલય જલ ચારે બાજુ અંધકાર ફેલાઈ ગયો છે અને રાત્રિ પણ પૂર્ણ ગોળ બની રહી છે. સ્વેચ્છાના વા કુટિલ કૃતિના મંદ વ્યક્ત સ્વર, સ્વેચ્છાના, સ્વેચ્છાના એટલે પોતાના, સ્વેચ્છા એટલે પોતાના, કુટિલ એટલે કપટ, જે કપટ થઈ રહ્યું છે, કુટિલ કૃતિના મંદ અવ્યક્ત સોળ, સ્વેચ્છા એટલે પોતાના ઉપર કપટ, આ કૃતિના મંદ અવ્યક્ત સોળ જે ખબર ના પડે એવી રીતે આ જે બને છે એના ઉપર આ કપટ થઈ રહ્યું છે, કારણ કે આ કપટ છે એ નસીબનું બંધન છે, કોઈ ઋષિના શ્રાપથી આ બંનેને રાત્રે ભેગું ન થવું એવું એક આ કપટ એના ઉપર થઈ રહ્યું છે, એ આજે બે સહન કરી રહ્યા છે. ઉંડાણોમાં પડી સુઈ જતો નિષ્ઠ પ્રાણ કાલ, આભાસોથી થતો યુગલ ઉન્મત સ્નેહ બાલ, અને ઉંડાણોમાં પડીને સુઈ જતો નિષ્ઠુર પ્રાણ કાલ, નિષ્ઠુર પ્રાણ, નિષ્ઠુર પ્રાણ એટલે નિર્દય, કાલ એટલે સમય, આભાસોથી થતું યુગલ ઉન્મત એ સ્નેહ બાળ, ઉન્મત એટલે પાછો આભાસ, એને
આ વાસ્તવિકતા જ નથી, હજી તો દિવસ જેવો છે, પણ એને એક આભાસ થાય છે કે રાત્રિ પડી ગઈ છે, પોતા ઉપર કપટ થઈ રહ્યું છે અને પોતે આ અંકારમાં હમણાં બે ચક્રવાક અને ચક્રવાકી બે અલગ થઈ જાય છે, તો એ જે અંદરની જે વિરોવેદના છે કે બે ને જુદું પડવું, તો એની એ જે વેદના છે એ વેદના કેવી છે એ લોકો અંદર ને અંદર તે અનુભવી રહ્યા છે અને એને કારણે એની આંખમાંથી આંસુ જઈ રહ્યા છે. થઈ તથાપિ વિમુક્ત પ્રયાસથી લઈ વિદાય નડી તત પાસથી, અને થઈ તથાપિ વિમુક્ત પ્રયાસથી, વિમુક્ત એટલે જે મુક્ત નથી તે ભાન ભૂલેલું, તથાપિ એટલે ભાન ભૂલેલું જે આ દંપતી છે એ લઈ વિદાય નડી તટ પાસથી, નડી તટ એટલે નદીના કિનારે છે, નદી તટ નદીના કિનારે છે, જે બે યુગલ હમણાં સુધી અહીંયા ક્રિયા કરતા હતા અને હવે આ નદીના કિનારાથી બે ઉડી જાય છે. વિદાય એટલે અહીંયાથી ચાલ્યા જાય છે. મિથુન એહ ચડે અવકાશમાં સ્થિતિ કરે દિન તેજ સકાશમાં, અને મિથુન એટલે જે નર છે જે જોડલું છે એ ચડે અવકાશમાં એટલે કે આકાશમાં ઊંચે ને ઊંચે ચડે છે, સ્થિતિ કરે દિન તેજ સકાશમાં, અને એવી પરિસ્થિતિ જે ઉત્પન્ન થાય છે કે જાણે એ આકાશમાં દિવસ રાત હોય એવું એ જોવે છે. અવર કાંઈ હવે નથી દેખાતા, અવર કાંઈ હવે નથી લેખતા, હવે બીજું અહીંયા કાંઈ દેખાતું નથી અને હવે કાંઈ હવે અહીંયા ક્યાંય ધ્યાનમાં આવતું નથી. ચંપલ આખરની ક્ષણ એ છતાંય ઉભય જીવન એક થતા દિશે, તો કવિ ચંપલ, ચંપલ એટલે ખીણ, જે પહાડો બે પહાડો વચ્ચેનો વચ્ચેની જે જગ્યા છે એ ચંપલ આખરની ક્ષણ એ છતાંય ઉભય એટલે બને બને જીવન એક થતા દિશે, એટલે પોતે આ જે આખું જે આકાશ ઉપર ચડી ગયા છે અને હવે નીચે એ પોતે ખીણું અને એ જોવે છે, પણ દિવસ અને રાત એ બે એને આકાશમાં જોવા મળે છે. દ્રષ્ટિ પ્રેરણે વિતત્વ ગગને ક્રાંતિ કહીને જણાય, આછી આછી રસી ત્યાં વાદળીઓ તણાય. દ્રષ્ટિ પ્રેરણે વિતત, વિતત એટલે વ્યાપેલી, જે આખા આકાશમાં એ પોતાની દ્રષ્ટિ ફેરવે પણ આકાશમાં એને કઈ જોવા મળતું નથી. કાંતિ કઈ ના જણાય, ક્યાંય એને કોઈ એવા અવરોધો જોવા મળતા નથી. આછી આછી રસ રહિત ત્યાં વાદળીઓ તણાય, અને આછી આછી તેને રસ વિનાની જે વાદળીઓ છે એ દેખાય છે. ઉદ્ધતિને રવિબીમ હવે અડે અતિ સમુચિત થઈ હવે ચડે, ઉદ્ધતિ અને સમુદ્ર રવિબીમ હવે અડે, હવે સૂર્યના જે કિરણો છે એ સમુદ્રના પાણીને સ્પર્શ કરી રહ્યા છે. ઉદ્ધતિ, ઉદ્ધતિ એટલે દરિયો, ઉદ્ધતિ દરિયો રવિબીમ સૂર્યના કિરણ, રવિબીમ એટલે સૂર્યના કિરણો, જે સૂર્યના જે કિરણો છે એ આ દરિયાના પાણીને સ્પર્શ કરી રહ્યા છે. અતિ સમુચી તે હવે ચડે, ક્ષણ લગી પરિરંભ કરી રહે હૃદય કપિત થાય ધરી રહે, ક્ષણ લગી પરિરંભ કરી રહે એટલે ક્ષણ એટલે છેલ્લે સુધી, ક્ષણ એટલે છેલ્લે સુધી, પરિરંભ, પરિરંભ છેલ્લે સુધી બે એકબીજાને ભેટે છે, એકબીજાને આલિંગન કરે છે, કે અતિ સમુચિત તે હવે ચડે, ક્ષણ લગી પરિરંભ કરી રહે અને છેલ્લે સુધી બે એકબીજા એકબીજાને આલિંગન કરે
હૃદય કપિત સાથ ધરી રહે અને હવે જે હૃદય છે એ સાથે રાખવા બે ઈચ્છે છે અને હૃદય કંપિત એટલે હૃદયમાં જુજારી કંપિત એટલે જુજારી જુજારી બંનેનું હૃદય છે એ ધ્રુજે છે રોમે રોમે વિરહ ભયની વેદના બળે છે છૂટી છૂટી સહન નતા મત પાછા મળે છે અને રોમે રોમે એટલે એમના શરીરે શરીરે જે બેની જે વેદના છે રોવાળે રોવાળે જે વેદના છે એ હવે એને સહન નથી થતી અને વેદનાથી એમનું જે કાળજું છે એમનું જે શરીર છે એમનું જે આત્મા છે એ બળે છે અને છૂટી છૂટી સહન ન થતા મત પાછા મળે છે ઘણીક બે છૂટા થઈ જાય વળી પાછા છૂટું નથી થવું પાછા દોડી અને એકબીજાને એ ભેટી જાય એમ ચક્રવાક અને ચક્રવાકી એકબીજા એકબીજાથી છૂટા પડે અને મળે પાછા છૂટા પડે અને મળે સુકા કે હવે સૂર્ય આથમી રહ્યો છે રાત પડી રહી છે અને એકબીજાને હવે જુદું પડી જવાનું છે છૂટું પડી જવાનું છે પણ એકબીજા એકબીજા વિના છૂટા પડી શકતા નથી અને ઘણી છૂટા પડે અને પાછા મળે વેળા થતા વિધિ દમનની ગાત્ર ખેંચાય સામા પ્રેમી બને ધૂતિ અતિ છતાં થાય સમુદ આમાં વેળા એટલે સમય વિધિ દમન એટલે દુર્ભાગ્ય વેળા સમય વેળા એટલે સમય અને વિધિ દમન વિધિ દમન ગાત્ર ખેંચાય સામા એકબીજા એકબીજાને ગાત્ર એટલે ગાય ગાત્ર એટલે કુળ એકબીજા એકબીજાના કુળ સામા સામ સામા ખેંચે છે ખેંચાય સામા ખેંચાય સામા એટલે એકબીજાના મોહમાં પડવું સોરી ગાત્ર એટલે મોહમાં પડવું એકબીજાના મોહમાં પડે છે ધૂતિ પ્રેમી બને ધૂતિ અતિ છતાંય થાય સમુદ આમાં અને બને પ્રેમી બને પ્રેમીની જે ધૃતિ અતિ છતાંય થાય સમુદ્ર આમાં અને બેની જે ધીરજ છે એ ધીરજ હવે ખૂટી ગઈ છે ધૃતિ ધૃતિ એટલે ધીરજ જે બેની જે ધીરજ છે એ ખૂટી રહી છે અને બે થાય સમુદ્ર આમાં અને એકબીજા એકબીજાના મોહ પાયામાં ખેંચાય છે તળ વડે નિરખી રચના બને તળ ફડે સમજી રચના બને અને તળ વડે નિરખી રચના બને અને આ વનમાં એકબીજા એકબીજા વિનાને નિરખી એટલે જોઈ નિરખી અને જોઈ એકબીજા એકબીજાને જોઈ ને એ તળ વળે છે તરફ ને સમજી રચનારને અને તરફ ને સમજી રચનારને શોષણ દુખિત છેવટે સારથી પ્રિયતમમાં વચ આમ ઉચ્ચારતી શોષણ એટલે શ્વાસ દુખિત છેવટે સારથી અને શોષણ એટલે નિશાસો નાખો નિશાસો નાખતી નાખતી છેલ્લે એ છેવટે જે સારથી પ્રિયતમમાં વચ એટલે વચન અને પ્રિયતમા આખરે એના મુખમાંથી જે અમુક શબ્દ જે ઉચ્ચારે છે એ શું બોલે છે એ જોઈ પાષણોમાં નહીં નહીં હવે આપણે નાય દેવું સાને આવું નહીં નહીં જ રે આપણે નાથ દેવું પાષાણોમાં નહીં નહીં પથ્થરોમાં પાષાણ એટલે પથ્થર પાષાણ એટલે પથ્થર કે પાછળ પથ્થરમાં નહીં નહીં હવે આપણે નાથ દેવું હવે આ પથ્થર જેવી જે જગત છે આ પથ્થર જેવો જે સંસાર છે હવે હે પ્રિયતમા આપણામાં રહેવું નથી સાને આવું નહીં વહી જ નહીં આપણે નાથ દેવું અને શું કામ આપણે આ પરિસ્થિતિમાં રહેવું કે દિવસ આખો સાથે રહેવું અને રાત્રે આપણે અલગ થઈ જવું તો હે પ્રિયતમા આપણે આવી દુનિયામાં આ પથ્થર જેવી દુનિયામાં આપણે રહેવું નથી ચાલો એમાં સદ મહી વસે સૂર્ય જેમાં સદૈવ અને હે પ્રિયતમા ચાલો આપણે જઈ એવી જગ્યાએ જઈ અને રે રહી કે સદૈવ એટલે સતત
સતત સૂર્ય આખોથી જ્યાં હોય ત્યાં આપણે રહે, આવું મુખમાંથી ઉચ્ચારતી જે આપણે ચક્રવાકી છે એ પોતાના પ્રિયતમા ચક્રવાકને કહે છે કે ચાલો આપણે આ પથ્થર જેવી દુનિયામાં, આ પથ્થર જેવા સંસારમાં આપણે રહેવું નથી, આપણે બને ઉડી અને કેવી દુનિયામાં ચાલ્યા જાય કે જ્યાં સૂર્ય સતત હોય, જ્યાં રાત જ ના પડતી હોય, 24 કલાક જ્યાં સૂર્ય હોય એ દુનિયામાં જઈ અને આપણે વસી, આવું ચક્રવાકી પોતાના ચક્રવાકને કહે છે. આનાથી કઈ અધિક હૃદય આદરો જ્યાં હોય દેવ, આનાથી કે અધિક હૃદય, અધિક એટલે વધુ, આદરો એટલે દુઃખ. આનાથી કોઈ વેદના અહીંયા હશે જ નહીં, આનાથી કઈ અધિક હૃદય આદર જ્યાં હોય દેવ, અને આનાથી ક્યાંય કોઈ વધુ દુઃખ ત્યાં તો હશે જ નહીં. આપણને ખબર છે કે અહીંયા જે આપણે દુઃખી થાય છીએ એવું આનાથી વધુ દુઃખ ત્યાં તો હશે જ નહીં, જ્યાં સતત સૂર્ય હોય ત્યાં. પ્રબુદ્ધતા અટકી ગઈ એ અહીં અધિક ધીરજ ધારી શકી નહીં. પ્રબુદ્ધતા, પ્રબુદ્ધતા એટલે ચક્રવાકી, પ્રબુદ્ધતા એટલે પ્રબુદ્ધતા અટકી ગઈ એ અહીં અધિક ધીરજ ધારી શકી નહીં, અને હવે પોતાનાથી આ સંતોષ થતો નથી એટલે જે ચક્રવાકી છે એ અહીં અટકી ગઈ, અને હવે અધિક ધીરજ કે હવે પોતાથી હવે ધીરજ ધરી શકતી નથી. થઈ નિરાશ હવે લલના રૂવે મૃદુલ મૃદુલ પીચ થકી પ્રિય તે લહાવે, અને થઈ નિરાશ હવે લલના રોવે, લલના અને ધીરજ હવે એનાથી ખમાતી નથી, અને જે પ્રિયતમા છે જે ચક્રવાકી છે એ રડવા માંડી અને એની આંખમાંથી આંસુ સરવા માંડ્યા. મૃદુલ પીછ થકી પ્રિય તે લોહુએ, અને મૃદુલ મૃદુલ એટલે કોમળ, કોમળ પીછાથી જે ચક્રવાક છે એ એના આંસુ છે એ લૂછે છે, લો આવે એટલે લૂછે, લો આવે એટલે સાફ કરે, એટલે એના આંસુથી એના પીછાથી એના કોમળ પીછાથી એ પોતાની પ્રિયતમા ચક્રવાકીના આંસુ લૂછે છે. કારણ કે બે બંને વચ્ચેની જે વિરવેદના છે, બંને વચ્ચેનો જે પ્રેમ છે એ હવે સંધ્યા થઈ અને રાત તરફ રાત થઈ રહી છે, અને રાત થાય અને ઋષિના શ્રાપથી બંનેને અલગ થઈ જવાનું એ દિવસ એ સમય નજીક આવતા ને એ વેદના છે એ ચક્રવાકીથી સહન ન થતા એની આંખમાંથી આંસુ જાય છે, અને ચક્રવાક એને હિંમત આપે છે અને એની આંખના આંસુ સાફ કરે છે. પણ હજી દિન શેષ રહ્યો જરા, નજર ફેરવી જોઈ બધી ધરા, અને પણ હજી દિન શેષ રહ્યો જરા, હજી થોડોક દિવસ બાકી છે, શેષ એટલે થોડો દિન એટલે દિવસ, દિન એટલે દિવસ, હજી થોડોક દિવસ બાકી છે, અને એમ કરી અને એને નજર ફેરવી જોઈ બધી ધરા, અને એને આ સમગ્ર ધરા, ધરા એટલે ધરતી, ધરતી ઉપર એને નજર ફેરવી લીધી કે હજી થોડોક સમય બાકી છે, તો હજી આપણે થોડોક પ્રણય અને થોડોક પ્રેમ કરી લઈ, આવું ચક્રવાક ચક્રવાકીને કહે છે. પ્રણયવીર વહી પ્રણયવીર લહી સ્થિરતા કહે અગર જો રુજ અંતરમાં સહે, અને પ્રણયવીર લહી સ્થિરતા કહે અગર જો રુજ અંતરમાં સહે, અને એ આવી વાત કરી અને એ શબ્દથી કદાચ પોતાની જે પ્રિયતમ ચક્રવાકી છે એના મનને આશ્વાસન મળે, એના મનને થોડી રુજ મળે, કારણ કે જે જુદાઈ થવાની જે મને જે તડપણ છે, જુદાઈ થવાની જે વેદના છે એ વેદનાને ચક્રવાક કહે છે કે હજી થોડોક દિવસ બાકી છે, આપણે હજી થોડીક બેસી લઈ, કારણ કે એવા શબ્દથી કદાચ ચક્રવાકીને રુજ વળે, એને થોડીક શાંતિ થાય, એને થોડોક આશ્વાસન મળે. હા શબ્દો સરળ સરખા, મરમ ને ત્રીજો ભેદે, ગર્ભાત્મા ને સ્મૃતા કરતા ધૈર્ય ને છેદે. હા શબ્દો સરળ સરખા,
આ શબ્દો સરળ અને સરખા હતા મર્મ ત્રીજ ભેદ મર્મ એટલે પ્રેમ પ્રેમને આ ભેદી નાખે છે અને ગર્ભાત્માને સ્ફુરિત કરતા ધૈર્ય અને છેક છેદે ગર્ભતા એટલે અંતર આત્માને આ વિધિ નાખે એવા શબ્દો છે લાંબા છે જ્યાં દિન પ્રિય સખી રાત્રિય ધૈર્ય દેવી આ ઐશ્વર્ય પ્રણય સુખની હાય આશા જ કેવી લાંબા છે જ્યાં દિન પ્રિયા સખી રાત્રિય દીર્ઘ તેવી જ્યાં આવી આવા દિવસો લાંબા હોય ત્યાં આવી રાત્રિઓ પણ લાંબી હોય છે એ પ્રિયતામાં તો આપણે ક્યાં જશું આ ઐશ્વર્ય ઐશ્વર્ય એટલે આનંદ ઐશ્વર્ય એટલે સુખ જે આ સુખ છે એ ઐશ્વર્ય પ્રણય સુખની હાય આશા જ કેવી ઐશ્વર્ય એટલે સંસારની સંસારમાં ઐશ્વર્ય જે આ સંસાર છે આ સંસારમાં છે તે પ્રણય સુખની હાય આશા જ કેવી કારણ કે આ સંસારમાં જે પ્રેમની જે સુખ છે એવી આપણને આશા મળશે નહીં કારણ કે આપણે તો જે અહીંયા રહેવાનું છે તો જેટલું આપણે રહી એટલું આપણે તો રાત્રે તો અલગ જ થવાનું છે દિવસે જ આપણે સાથે રહેવાનું છે અને તમે એમ કહો છો કે આપણે એવી દુનિયામાં ચાલ્યા જાય જ્યાં સતત દિવસ જ હોય સતત સૂર્ય હોય તો લાંબો જેટલો દિવસ હોય છે એટલી જ લાંબી એવી આ રાત હોય છે તો લાંબા છે દિન પ્રિય સખી રાત્રિય દીર્ઘ તેવી દીર્ઘ એટલે લાંબી અને ઐશ્વર્ય એટલે આ જે સંસારની જે દુનિયા છે એમાં પણ ક્યાંય આપણે પ્રેમની આશા રાખી શકી નહીં અવર કઈ ઉપાય હવે નથી વિરો જીવન સહરી નથી અને હવે કોઈ આનો ઉપાય નથી અને જે આ દુઃખ છે જીવનનો એ સહરી નથી અને હવે આપણે આ સહન કરવાનું જ જોઈએ ગહનમાં પડીએ દિન દેખતા નયન વીચી કરી દઈ એકતા ગહન એટલે ઊંડાણ ત્યાં ઊંડી ખીણો છે એમાં આપણે પડીએ દિન દેખતા જ્યાં દિવસ છે ત્યાં જ આપણે આ ઊંડાણ ખીણમાં પડી નયન વીચી કરી દઈ એકતા અને બને ત્યાં આંખ છે નયન દાંત આંખ બંધ કરી અને એ આ ઊંડી જે ખીણ છે એ ખીણમાં બને ચક્રવાક અને ચક્રવાકી એ જંપલાવે છે અને બે સીધી અંદર એ સીધી પડતું મૂકે છે પાછું જોતા દ્વિજ યુગલ અન્યથા થાય ભાત ઊંડું ઊંડું દિનકર સમૂહ કંઈક દેખાય હાથ અને પાછું જોતા દ્વિ યુગલ પતિ પત્ની પાછું જોઈ અને એ પતિ પત્નીને પાછું જતા વળી દ્વિજ યુગલને કંઈક જુદી જ ભાસ થાય છે એને કંઈક જોવા મળે છે કે આ ઊંડું ઊંડું દિનકર સમૂહ કંઈક દેખાય દિનકર એટલે સૂર્ય દિનકર એટલે સૂર્ય એને કંઈક આ સૂર્ય જેવું કંઈક દેખાય છે આહા આહા અવર દુનિયા ધન્ય એ બોલતામાં નીચે નીચે ઉતરી પડ્યું વેગથી દંપતી થયા અને પોતે આશ્ચર્ય દેખાય છે કે ઊંચે સૂર્ય જેવું કંઈક પ્રકાશ કંઈક દેખાય છે અને આહા આહા કરતા આ બીજી દુનિયામાં એ ધન્ય થઈ ગયા અને જ્યાં એ એમને પડતું મૂક્યું હતું એ ખીણમાં એ ઝંપલાવે છે ત્યારે એને જ્યાં સૂર્ય કઈ દિવ્ય રૂપે તે જ દેખાય છે એ જોઈ અને એ આશ્ચર્ય પામે છે અને ઉદ્ગાર વાક્ય બોલાય છે આહા આહા અને આ બીજી દુનિયા તો આપણા માટે ધન્ય છે આટલું બોલતા જ દંપતી વેગથી ત્યાં નીચે ઉતરી પડે છે અને નીચે ઉતરી પડતો વેગથી દંપતી ત્યાં અને આહા આહા એવા શબ્દો બોલતા બોલતા જે આ દંપતી છે જે પતિ પત્ની છે જે ચક્રવાક અને ચક્રવાકી છે એ અહીંયા ઉતરી પડે છે અધિક એહ પ્રકાશ થતો જતો જવું જનાર તણો વધતો જતો અને જેમ જેમ એ પતિ પત્ની નીચે ઉતરતા ગયા તેમ તેમ જે પ્રકાશ છે એ પ્રકાશ વધતો ગયો અને પ્રકાશ થતો ગયો અને જનાર તણ જેમ નીચે નીચે જાતો ગયો તેમ તેમ એનો પ્રકાશ વધતો ગયો અમિત એ અવકાશ તણી મહી કહી અચેતન એકે દિશે નહીં અમિત એટલે અમાપ અમિત એટલે અમાપ
અમાપ, જે માપી ન શકાય તેવું. અમાપ એટલે જે માપી શકાય નેવું એવું અવકાશ. અવકાશ પણી મરી કયોહી, કયોહી એટલે ક્યાં, કયોહી ક્યાં, કહી અચેતન એકે દિશે નહીં. એટલે અહીંયા જે અચેતન નામની કોઈ વસ્તુ જોવા મળતી નથી, બધી ચેતના છે, નિષ્ઠ પ્રાણ. અચેતન એટલે નિષ્ઠ પ્રાણ જેવું કોઈ વસ્તુ અહીંયા જોવા મળતી નથી. બધા પ્રાણી પ્રાણવાયુ જ છે. કે આ આટલું બોલતા દંપતિ એ ત્યાં નીચે ઉતરી પડ્યા. એ પ્રકાશ વધતો ગયો અને જનનો વેગ પણ વધતો ગયો. વિશાળ એ આકાશમાં ત્યાં કશે અચેતન જણાતું નથી. તો અહીંયા કોઈ અચેતન નામની વસ્તુ કોઈ જણાતી નથી. અને જ્યાં હતો એ દિવસ જ હતો અને એને એ કોઈ વસ્તુ અહીંયા જોવા મળતી નથી. તો મિત્રો, આખું જે આ ચક્રવાક અને ચક્રવાકી જે ખંડકાવ્ય છે એ કવિ દિવ્ય પ્રકાશનું દર્શન કરાવી અને જે સ્વીક બોર્ડનો જે ધર્મ સદામાંથી કવિને જે પ્રાપ્ત થતું હતું તેને પરિણામે તેઓ ઈશ્વરના સરદારો બની ગયા હતા. સ્વીક બોર્ડ એટલે અંગ્રેજ જે કવિનું નામ છે, એને જે ધર્મની જે સરદાર હતી એમાંથી એમના જે ભાવ હતો એ ઉત્પન્ન થયો. અને એના અખંડ કાવ્યની જે અંતિમ પંક્તિમાં તેણે જન સ્થાને અ મૂકી અને પંક્તિને એમણે જે આ પ્રમાણે ફેરફાર કર્યો છે અને કહી એક અચેતન એક દિશે નહીં. અને છેલ્લા આપણે કીધું કે આ દિવ્યલોકમાં એને ક્યાંય અચેતન નામની કોઈ વસ્તુ જોવા મળતી નથી. તો આ અચેતન શબ્દ માત્રથી કાવ્યની જે અર્થ વ્યવસ્થા છે એ બદલાઈ જાય છે. અને કાન જે આ કાવ્યના જે ઉચ્ચ કોટીના ઉત્તમ કવિ જે કવિ કાંત છે એની આપણને સર્જન શક્તિના અને કાવ્ય ક્ષમતાનું એનું જે આ જ્વલન જે તાકાત છે એ આપણને આમાં જોવા મળે છે. તો મિત્રો, આ આખું જે ખંડકાવ્ય છે એમાં જે ચક્રવાક મિથુનને કવિએ જે મનુષ્ય પ્રેમની મૂર્તિ રૂપે જે કલ્પ્યું છે કે એક પંખી એટલે કે એક ચક્રવાક અને એક ચક્રવાકી આ બંને વચ્ચેનો જે કાંઈ પ્રેમ છે એ પ્રેમ છે એ માનવને સંદેશો આપે છે. માનવ પ્રેમને સંદેશો આપે છે કે આ પશુ પંખીમાં જો આવો પ્રેમ હોય તો માણસમાં કેમ ને, એવી એક આ બંનેને એક મનુષ્યના પ્રેમની મૂર્તિ તરીકે આપણી પાસે એમને કલ્પી છે. અને આ પક્ષી યુગલનો જે વિયોગ છે એ મનુષ્ય ચિત્ત અને સૃષ્ટિક્રમ વચ્ચેના જે વિરોધભાસ છે એને કલ્પે છે. કે મનુષ્યનું જે ચિત્ત છે એ અને જે આ પક્ષી જે યુગલ છે અને આ સૃષ્ટિના જે વિરોધભાસને જે પ્રગટ કરે છે અને એ પ્રગટમાં જે સાચો જે પ્રેમ છે, ખરેખર જે બે વચ્ચેનો જે પ્રેમ છે એ પ્રેમ કેટલે અંશે અહીંયા સાક્ષાત થાય છે. કે પોતે દિવ્ય જે સૂર્ય જેવું દેખાય છે અને એમાં જે આ યુગલ પક્ષી અંદર જાય છે તો એની જે અર્થછાયા છે એ આપણને જોવા મળે છે. કારણ કે લેખકનો જે વળાંક છે અને એને આપણે છેલ્લે જે વાત કરી છે કે કોઈ પણ પ્રેમની વાત કરી તો એને આપણને કે સંઘર્ષના અંતે પણ પ્રેમ પ્રાપ્તિ મુશ્કેલ છે. જેટલો સંઘર્ષ આપણે કરી, ગમે એટલો સંઘર્ષ કરી પણ પ્રેમને જે પ્રાપ્ત કરવો એ મુશ્કેલ છે. અને જીવન નીતિની પ્રબળતાને પરિણામે એ પ્રાપ્ત થતી કરુણા છે એમ કવિએ એ આ કવિતાને જે ચક્રવાક અને ચક્રવાકી ખંડકાવ્ય ને એને ચિરકાલીન બનાવ્યો છે. અને કવિ આ કાવ્યમાં પોતાની કલમ વડે એને આપણે આપણને એક પ્રેમ, એક વિરોધ, એક એવો હોય એનો આપણને કવિએ માનવ સમાજને એક સંદેશો આપ્યો છે. અસ્તુ.